તમારી ઓફિસ, શોરૂમ કે કોઈ પણ જગ્યાએ જે મોટી જગ્યા છે, મોટા હોલ છે અને એમાં ફ્રેશનેસ રિલેટેડ તમને ક્વેશ્ચન આવે છે, વારે વારે તમને એવું થાય છે કે અહીંયા કોઈ બેડ સ્મેલ આવે છે અને તમે જાતે પંપ મારીને થાકી ગયા છો, તો આ એક મશીન તમારી માટે સોલ્યુશન સાબિત થઈ શકે છે. આ જે મશીન તમે જોઈ રહ્યા છો એ 606 મશીન છે. આનો જનરલી યુઝ મોટી જગ્યાઓ જેમ કે 2000 સ્ક્વેર ફીટ, 1500 સ્ક્વેર ફીટ તેમજ એક્સ્ટ્રીમ જ્યાં વધુ સ્મેલ, બેડ સ્મેલ આવતી હોય જેમ કે વોશરૂમ, ત્યાં યુઝ થાય છે. તમે કોઈ મોટી ઓફિસ અથવા થિયેટરમાં ગયા હશો તો તમે આ મશીનને નજરે પડ્યું હશે. આમાં 2 કલર ઓપ્શન આવે છે, એમાં ગ્રીન ટોપ અને આ જે છે બ્રાઉન ટોપ. અને જો તમારી પાસે આ મશીન છે અને સ્મેલ ઓછી આવે છે તો આને કઈ રીતે મેન્ટેન કરવાનું હોય, તમે જાતે પણ મેન્ટેન કરી શકો છો. તો એ પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં ડિસ્કસ કરવાના છીએ, તો તમે એની માટે આ આઈડીને ફોલો કરી શકો છો. જો આ મશીન રિલેટેડ તમને કઈ વધુ જાણકારી જોતી હોય અથવા તો તમને આ મશીન યુઝ કરો છો ઓલરેડી ને તો પણ કોઈ પ્રોબ્લેમ આવે છે તો તમે અમને સંપર્ક કરી શકો છો. માય સેલ્ફ સાનિલ, અમે આપીએ છીએ સોલ્યુશન.